नियम सार भगवान कुनकुंदाचार्य रचित नियम सार तथा मुनिवर पद्म प्रभुमलधारी देव रचित तात्पर्य वृत्ति टीका एनो स्वाध्याय चाले छे। एमां गाथा 13 सुधी स्वाध्याय कर्यो छे अने 13मी गाथा पछी थी कलश 23 नो स्वाध्याय पण आपणे पूरो कर्यो छे। 23मो कलश बहु भाववाही हतो अने एमां एक बहु महत्वनी वात आवी के जे सामान्यपणे रह्यू छे जे सामान्यपणे रह्यू छे एज परिणमे छे। ए वात बहु महत्वनी त्यां आवी अने एमां पोतानी उपर वातने उतारता अध्यात्मनी घणी वात समझाई जाय छे। पोताना स्वरूप विशे कई रीते छे ए वात समझाय छे। कलश 23 पछीथी कुनकुंदाचार्य भगवानी गाथा 14मी आवे छे। जो 13मी गाथानो विचार करिए एटले ख्याल आवशे के 13मी गाथामां जे वात करी एना अनुसंधानमां आ 14मी गाथा छे। 13मी गाथामां दर्शन उपयोगनुं स्वरूप कहेवामां आव्युं तो त्यां एम कह्युं के दर्शन उपयोग बे प्रकारे छे, स्वभाव दर्शन उपयोग अने विभाव दर्शन उपयोग। अने पछी त्यां स्वभाव दर्शन उपयोग नो विस्तार समझायो। हवे विभाव दर्शन उपयोग नी वात 14मी गाथामां करे छे तो आजे आपणे 14मी गाथा लईए छीए। चक्षुर चक्षुर अधि तोपी भणिता विभाव दृष्टयेति पर्यायो द्विकल्प स्वपरापेक्षच निरपेक्ष। गुजराती में गाथा छे। चक्षु अचक्षु अवधि त्रण दर्शन विभाविक छे कया निरपेक्ष स्वपरापेक्ष ए बे भेद छे पर्यायना। पहली लीटी में चक्षु दर्शन अचक्षु दर्शन अवधि दर्शन ए त्रण विभाव दर्शन ना भेद कहेवामां आव्या एनी वात छे। अने बीजी लीटीनी अंदर पर्यायनी वात करी छे, पर्यायना बे भेद एनी वात करी छे। अहींया अन्वयार्थमां कहे छे के चक्षु अचक्षु अने अवधि ए त्रणे विभाव दर्शन कहेवामां आव्या छे। जो सहज अत्यारे याद करिए ज्ञाननी वातने याद करिए तो थोड़ी सरलता रहेशे केम के पछी मुनिवरे टीकामां ज्ञाननी साथे सरखामणी करीने समजावी छे तो आपणे जराक याद करी लईए के ज्ञान उपयोग बे प्रकारनो कयो हतो, स्वभाव ज्ञान उपयोग विभाव ज्ञान उपयोग। अने स्वभाव ज्ञान उपयोगनी अंदर पण बे प्रकार कया हता, एक तो कारण स्वभाव ज्ञान उपयोग अने कार्य स्वभाव ज्ञान उपयोग। एमां जे कारण स्वभाव ज्ञान उपयोग कयो हतो ए कारण एटले ए तो त्रिकाळ कारण अंदरमां पड़ेलू ए परम पारिणामिक भावे। अने ज्यारे कार्य स्वभाव ज्ञान उपयोगनी वात करी तो ए कारण स्वभाव ज्ञान उपयोगने लीधे थती ए दशा ए अवस्था एटले के कार्य स्वभाव ज्ञान उपयोग अथवा तो केवल ज्ञान एवी ए दशा, तो ए स्वभाव ज्ञान उपयोगनी त्यारे त्यां वात करवामां आवी हती। अने पछी ज्यारे विभाव ज्ञान उपयोगनी त्यां वात करी
तो विभाव ज्ञान उपयोग ने बे प्रकार नो कहो तो विभाव ज्ञान उपयोग बे प्रकार, एक सम्यक विभाव ज्ञान उपयोग अने बीजो मिथ्या विभाव ज्ञान उपयोग। जे विभाव ज्ञान उपयोग में सम्यक ज्या कहो तो सम्यक ये विभाव ज्ञान उपयोग छे, छता ये सम्यक विभाव ज्ञान उपयोग जे कहो तो एमा ये ज्ञानना उघाड़नी अपूर्णतानी अपेक्षाए त्या ए रीते बात करी थी, केम के एमा मति श्रुत अवधि ने मनोपर्य एवा चार भेद कया था। ए ज्ञाननो उघाड़ एनी अपूर्ण दशा एटले ए अपेक्षाथी त्या वात करी हती एटले एने विभावमां नाख्यो, पण छता एने शुं कह्युं के सम्यक विभाव ज्ञान उपयोग एम कहूं। अने पछी मिथ्या विभाव ज्ञान उपयोग कर्यो एमां तो कुमति कुश्रुत अने कुअवधि एम त्रण कया था, एटले त्यां विभाव ज्ञान उपयोगना बे भेद करी एने वात करवामां आवी हती, सम्यक अने मिथ्या। अहीं एज रीते विभाव दर्शन उपयोगनी वात छे, आपणे स्वभाव दर्शन उपयोग तो आगळनी गाथामां 13मी गाथामां बराबर समझाय, हवे अहीं विभाव दर्शन उपयोगनी वात छे। एटले विभाव दर्शन उपयोगना आ त्रण भेद कया, चक्षु अचक्षु ने अवधि, चक्षु दर्शन अचक्षु दर्शन अने अवधि दर्शन, ए त्रण विभाव दर्शन उपयोगना भेद छे। आ दर्शन एटले के जे ज्ञाननी पहला होय छे ए दर्शननी वात छे, अहींया जे वात करी छे ते एनी वात करी छे के जे हमेशा ज्ञाननी पहला होय छे एवू दर्शन, जेने ज्ञान साथे अविनाभावी संबंध छे एवू दर्शन। ज्ञान थाय छे तो पहला जे देखवू सामान्य अवलोकन अथवा तो सामान्य प्रतिभास छे, અને પછી વિશેષતાથી જે જાણપણું છે તે જ્ઞાન છે, તો એ દર્શન અને જ્ઞાન એ દર્શનની અહીંયા વાત લીધી છે, અને એ દર્શનના અહીંયા ભેદમાં વિભાવ દર્શનના ભેદ કયા, તો વિભાવ દર્શનના ભેદ ચક્ષુ વિભાવ દર્શન, અચક્ષુ વિભાવ દર્શન, અવધિ વિભાવ દર્શન, એવા ત્રણ ભેદ કહેવામાં આવ્યા છે। હું ધારું છું કે આટલા સુધી વાત બરાબર સ્પષ્ટ છે, કેમ કે આમાં એ સ્પષ્ટતાઓ મનમાં નહીં હોય ક્યાંક પણ બાકી હશે તો નહીં સમજાય। આપણે ગુરુદેવ પાસેથી તો તાત્પર્યવૃત અને પ્રયોજનભૂત વાત સમજવાના છીએ, એટલે મૂળ વાત સામાન્ય વાત આપણને ખ્યાલમાં હોવી જોઈએ। આ ચક્ષુ દર્શન અવધિ દર્શન આ બધું આપણને ખ્યાલમાં જ ના હોય તો પછી બધું અધરથી જશે, એટલે અહીંયા આ વાતની સ્પષ્ટતાઓ કરી છે। તો શું કહે છે અનુવાદમાં, चक्षु अचक्षु अने अवधि ये त्रणे विभाव दर्शन, चक्षुर अचक्षुर अवधय त्रिस्त्र अपि विभाव दृष्टिय इति भणता एम कहेवामां आव्या छे। अने पछी बीजी लीटी में जे वात करी छे ते पर्यायनी वात करी छे, तो त्यां एम कहे छे के पर्याय द्विविकल्प, पर्याय द्विविध छे, पर्याय बे प्रकार, पर्याय बे प्रकारे स्वपरापेक्ष, स्वपरापेक्ष एटले स्व अने परनी अपेक्षायुक्त, च निरपेक्ष अने निरपेक्ष। पर्याय स्वरूपनी वात आपणे पछीथी करीशुं, एनो विस्तार ए बधी वात टीकामां आवशे अने ए पछीथी आपणे वात करीशुं। तो आपणे टीका लईए छीए, टीकामां कहे छे के आ अशुद्ध दर्शननी तथा शुद्ध अने अशुद्ध पर्यायनी सूचना छे। आ गाथामां अशुद्ध दर्शननी एटले के विभाव दर्शननी अने शुद्ध अने अशुद्ध पर्यायनी वात करवामां आवी छे। बीजी लीटीमां पर्यायनी वात छे अने पहेली लीटीनी अंदर विभाव दर्शननी एटले अशुद्ध दर्शननी वात छे। आगळ कहे छे કે જેમ મતિ જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોક્ષમથી જીવ મૂર્ત વસ્તુને જાણે છે, તેમ ચક્ષુ દર્શનાવરણીય કર્મના ક્ષયોક્ષમથી જીવ
मूर्त वस्तुने देखे छे। देखवू एटले सामान्यपणे अवलोकवू, सामान्य प्रतिभास के देखवू। मति ज्ञानावरणीय कर्म, पहला तो मति ज्ञान नो विचार करी। आपने मति ज्ञान नी क्या बात करी के ज्ञान उपयोगना विभाव ज्ञान उपयोगना भेद तरीके आपने एनी बात करी। एमां सम्यक विभाव ज्ञान उपयोग एना चार भेद नी अंदर मति श्रुत अवधि अने मन पर एनी बात करी। तेमां मति ज्ञान नी क्या बात करी थी तो ये मति ज्ञान एटले एवो उघाड़, एवो उघाड़ जारे थाय छे तो एम कहे छे के एमां मति ज्ञानावरणीय कर्म छे एनो एक क्षयोपशम छे। हवे ए तो निमित्तनुं कथन छे। मति ज्ञान तो जीवने थाय छे, मति ज्ञान जीवने थाय ए वखते मति ज्ञानावरणीय कर्म जे कर्मनी प्रकृति पड़ी छे एनो एवो क्षयोपशम होय छे। एटले सरखामणी आ ज्ञाननी साथे करवी छे ने, एटले साथे ए जे कर्म निमित्त तरीके जे पड्यू छे के जेनी पण एवी दशा थाय छे उपशम क्षयोपशम के क्षय थाय छे एनी वात पण साथे अहींया लीधी छे। अहींया एम ना लीधुं के मति ज्ञाननी माफक एम करीने ना लीधुं, पण शुं लीधुं કે જેમ મતિ જ્ઞાનાવર્ણીય કર્મના ક્ષયોપશમથી, મતિ જ્ઞાનાવર્ણીય કર્મના ક્ષયોપશમને કારણે શું થાય કે જીવને મતિ જ્ઞાનના ઉઘાડ હોય, મતિ જ્ઞાનાવર્ણીય કર્મની તો પ્રકૃતિ છે અને એનો ઉપશમ થાય ક્ષયોપશમ થાય કે ક્ષય થાય એ પ્રમાણે એને જીવને મતિ જ્ઞાનનો ઉઘાડ હોય તો એ મતિ જ્ઞાનમાં શું જણાય છે એ આપણે જાણીએ છીએ। મતિ જ્ઞાનની અંદર એ મૂર્ત વસ્તુને જાણે છે, મૂર્ત વસ્તુને જાણે છે, અમૂર્ત મતિ જ્ઞાનમાં જણાય નહીં। એટલે મતિ જ્ઞાનમાં જાણે છે તો એ મૂર્ત વસ્તુને, અને એમાં પણ પાછું એક બીજું નિમિત્ત પણ પડ્યું છે। શું નિમિત્ત છે કે ઇન્દ્રિય અને મન, પાંચ ઇન્દ્રિયો, પાંચે પાંચ હોય એમ નહીં, જેટલી હોય તેટલી, અને મન, મન પણ હોય અને ન પણ હોય। તો મતિ જ્ઞાનની વાત કરી છે તો એમાં એ ઇન્દ્રિયો છે એ પણ સ્થૂળ નિમિત્ત તો છે, સ્થૂળ નિમિત્ત ખરું ને, એમાં એક ઇન્દ્રિય હોય તો પણ એમાં એમ કહેવાય કે એક ઇન્દ્રિય છે ને એટલો એનો જ્ઞાનનો ઉઘાડ છે, મતિ જ્ઞાનનો ઉઘાડ છે। અને એમાં મતિ જ્ઞાનનો એટલો ઓછો ઉઘાડ કેમ છે તો કે એને મતિ જ્ઞાનાવર્ણીય કર્મ જે છે એ ઘણું પડ્યું છે, એની તીવ્રતા છે એવું આપણે કહીએ, પણ ખરેખર શું છે કે એની એ દશા છે। તો મતિ જ્ઞાનાવર્ણીય કર્મના ક્ષયોપશમથી જીવને મતિ જ્ઞાન એટલે કે જેને આપણે સમ્યગ વિભાવ જ્ઞાન ઉપયોગ કહીએ છીએ તે હોય છે, અને એ મતિ જ્ઞાન શું જાણે છે તો કે મૂર્ત વસ્તુને જાણે છે। આ તો હજી આપણે જ્ઞાનની જ વાત કરી, આ તો જ્ઞાનની વાત કરી, હવે એની સાથે અહીંયા તુલના કરીને સમજાવવું છે, દર્શનને સમજાવવું છે, વિભાવ દર્શન સમજાવવું છે। જ્યાં વિભાવ જ્ઞાન ઉપયોગ સમજાવ્યો અહીંયા વિભાવ દર્શન ઉપયોગ સમજાવો છે। તો કહે છે કે તેવી રીતે ચક્ષુ દર્શનાવર્ણીય કર્મના ક્ષયોપશમથી જીવ મૂર્ત વસ્તુને દેખે છે, અહીંયા પણ એ જ રીતે કે ચક્ષુ દર્શનાવરણીય કર્મ છે એ તો નિમિત્ત છે, એનો ક્ષયોપશમ જીવના ચક્ષુ દર્શનમાં નિમિત્ત કારણ છે। જીવને એવું ચક્ષુ દર્શન છે, દર્શનની વાત કરીએ છીએ હવે, દર્શન એટલે દેખવું, તો જીવને એવું ચક્ષુ દર્શન છે તો એવા ચક્ષુ દર્શનમાં જે ચક્ષુ દર્શનાવર્ણીય કર્મ છે એના ક્ષયોક્ષમ છે તે નિમિત્ત છે। તો એવા ચક્ષુ દર્શનાવર્ણીય કર્મના ક્ષયોક્ષમથી જીવને ચક્ષુ દર્શન છે, અને એ ચક્ષુ દર્શન દ્વારા એ મૂર્ત વસ્તુઓને દેખે છે, જ્ઞાનમાં એ મૂર્ત વસ્તુને જાણે છે એમ કહ્યું। અહીંયા દર્શનની વાત છે એટલે એ મૂર્ત વસ્તુને દેખે છે।
चक्षु दर्शनावरणीय कर्मना क्षयोपशमथी एने एवं चक्षु दर्शन छे एटले के चक्षु दर्शनावरणीय कर्मनो क्षयोपशम ए तो निमित्त कारण छे कि कर्मनी प्रकृतिनो उपशम क्षयोपशम के क्षय ए तो निमित्त कारण छे पण खरेखर तो ए वक्ते जीवनी एवी दशा छे के एने चक्षु दर्शन छे अने ए चक्षु दर्शन छे ए पण अपूर्ण दर्शन छे। पूर्ण दर्शन शू छे तो पछी केवल दर्शन छे ते पूर्ण दर्शन छे। केवल दर्शन छे ते पूर्ण दर्शन छे। आ चक्षु दर्शन छे ते पण अपूर्ण दर्शन छे अने ए पण विभाव दर्शन छे। ये विभाव दर्शन छे। पूर्ण दर्शन तो कोने कह्युं? केवल दर्शन ने पूर्ण दर्शन कह्युं। अने एनी वात आपणे 13मी गाथामां समज्या। त्यां स्वभाव दर्शन कह्युं त्यां ए वात आवी। तो आ चक्षु दर्शन जे थाय छे तो एम कहे छे के ए चक्षु दर्शनावरणीय कर्मना क्षयोपशमथी थाय छे। पण ए व्यवहार नहीं कथन छे। पण एमां शुं थाय छे? तो कहे छे के मूर्त वस्तुने देखे छे। मूर्त वस्तुने देखे छे। जेम मूर्त वस्तुने जे जाणे छे एवुं मति ज्ञान छे तो एवुं आ चक्षु दर्शन छे के जेमां ए मूर्त वस्तुने देखे छे। देखवुं पहेला होय अने पछी जाणवुं होय। आ एक वात करी। हवे बीजी वात के जेम श्रुत ज्ञानावरणीय कर्मना क्षयोपशमथी जीव श्रुत द्वारा द्रव्य श्रुते कहेला मूर्त अमूर्त समस्त वस्तु समूह ने परोक्ष रीते जाने छे। अपने श्रुत ज्ञान नी अंदर आ वात आवी गई। शू वात आवी हती श्रुत ज्ञान नी अंदर? के श्रुत द्वारा द्रव्य श्रुते कहेला मूर्त अमूर्त समस्त वस्तु समूह ने परोक्ष रीते जाने छे एवं ए श्रुत ज्ञान हतुं। त्यां ए श्रुत ज्ञान नी वात करी हती। सम्यक विभाव ज्ञान नी अंदर मति ज्ञान पछी श्रुत ज्ञान नी वात लीधी अने श्रुत ज्ञान मां एम आव्यु हतुं के मूर्त तथा अमूर्त समस्त वस्तु समूह ने परोक्ष रीते जाने छे ए श्रुत ज्ञान। ए श्रुत ज्ञान अने एवुं श्रुत ज्ञान श्रुत ज्ञानावरणीय कर्मना क्षयोपशम ने लीधे होय छे। श्रुत ज्ञानावरणीय कर्मना क्षयोपशम ने लीधे जीवने आवुं श्रुत ज्ञान होय तो त्यां पण एम ज समजवानुं के पण व्यवहार नहींनुं कथन छे। ये पण व्यवहार नहींनुं कथन छे। अने श्रुत ज्ञानावरणीय कर्म छे एनो उपशम क्षयोपशम के क्षय एमां मात्र निमित्त कारण छे। श्रुत ज्ञान छे ए पण अपूर्ण ज्ञान छे एटले ए अपेक्षाए एने विभाव ज्ञान उपयोग कर्यो हतो अने एने सम्यक विभाव ज्ञान उपयोग कर्यो हतो। तो ए सम्यक विभाव ज्ञान उपयोगमां एने निमित्तमां शुं छे? तो कहे छे के श्रुत ज्ञानावरणीय कर्मनो उपशम क्षयोपशम के क्षय छे अने ए प्रमाणे जीवने उघाड़ होय छे। पण वास्तवमां एम छे कि जीवने जेटलो उघाड़ छे श्रुत ज्ञानो जेटलो उघाड़ छे ए प्रमाणे श्रुत ज्ञानावरणीय कर्म छे एनो उपशम क्षयोपशम के क्षय होय छे। तो अहींया त्यांथी वात शुरू करीने समजावी छे कि जेम श्रुत ज्ञानावरणीय कर्मना क्षयोपशमथी जीवने श्रुत ज्ञानो उघाड़ छे तो एमां ए श्रुत द्वारा द्रव्य श्रुते कहेला मूर्त अमूर्त समस्त वस्तु समूहने परोक्ष रीते जाणे छे। ए ज्ञान श्रुत ज्ञान परोक्ष रीते जाणे छे। एम केम कहूं? केम के केवल ज्ञान छे ते प्रत्यक्ष जाणे छे। केवल ज्ञान छे ते प्रत्यक्ष जाणे छे अने आ श्रुत ज्ञान छे ते केवल ज्ञान नी अपेक्षाए जोईए तो ए परोक्ष रीते जाणे छे अने एने श्रुत ज्ञाननुं जे जाणवुं छे एने मति ज्ञाननी अपेक्षा पण छे। मति श्रुत द्वारा आपणे सम्यक दर्शन करीए छीए। मति श्रुत द्वारा आपणने संकित थाय छे। तो ए संकितमां सम्यक दर्शनमां मूर्त अमूर्त समस्त वस्तु समूह नुं परोक्ष ज्ञान थाय छे के मति श्रुतमां जगत आखानुं अंशे ज्ञान थई जाय छे।
એ કેવળ જ્ઞાનનો અંશ છે. અહીંયા એ વાત કહે છે કે મતિ જ્ઞાનની અંદર જેમ એ જાણે છે તો એવી રીતે અહીંયા એની સાથે આ ચક્ષુ દર્શન લીધું તો ચક્ષુ દર્શનમાં એ દેખે છે અને જેમ પછી શ્રુત જ્ઞાનમાં મતિ પછી શ્રુત જ્ઞાનમાં એ સમસ્ત પદાર્થોને મૂર્ત અમૂર્ત સમસ્ત પદાર્થોને એ જાણે છે તો અહીંયા એ રીતે હવે અચક્ષુ દર્શનમાં કહેશે કે એવી જ રીતે એને એ દેખે છે. તો મતિ જ્ઞાનની સાથે ચક્ષુ દર્શનને લીધું છે અને શ્રુત જ્ઞાનની સાથે અચક્ષુ દર્શનને લેવામાં આવ્યું છે. શું કહે છે અહીંયા કે જેમ શ્રુત જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ શ્રુત જ્ઞાન દ્વારા દ્રવ્ય શ્રુતે કહેલા મૂર્ત અમૂર્ત સમસ્ત વસ્તુ સમૂહને પરોક્ષ રીતે જાણે છે તેમ અચક્ષુ દર્શનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ સ્પર્શન રસન ઘ્રાણ અને શ્રોત્ર દ્વારા તેને યોગ્ય વિષયને દેખે છે. તેને યોગ્ય વિષયને દેખે છે. ત્યાં મૂર્ત અમૂર્ત સમસ્ત વસ્તુ સમૂહને પરોક્ષ રીતે જાણે છે અને અહીંયા આ સ્પર્શન રસન ઘ્રાણ અને શ્રોત્ર દ્વારા તેને જે છે તેને યોગ્ય વિષયોને દેખે છે. ત્યાં જાણવાનું હતું અહીંયા દેખવાનું છે. શ્રુત જ્ઞાનની સાથે અહીંયા અચક્ષુ દર્શનની વાત લીધી, મતિ જ્ઞાનની સાથે ચક્ષુ દર્શનની વાત લીધી અને શ્રુત જ્ઞાનની સાથે અચક્ષુ દર્શનની વાત લીધી. તો શ્રુત જ્ઞાનની વાત કરતા એમ સમજાયું કે એ શ્રુત જ્ઞાન મૂર્ત અમૂર્ત સમસ્ત વસ્તુ સમૂહને પરોક્ષ રીતે જાણે છે તો એ રીતે અહીંયા અચક્ષુ દર્શનની અંદર એમ કહેવું છે કે સ્પર્શન રસન ઘ્રાણ અને શ્રોત્ર દ્વારા તેને યોગ્ય વિષયોને દેખે છે. આ ચાર વિષય થયા ને, સ્પર્શ રસ ગંધ અને સાંભળવું શ્રોત્ર, તો એ તેને યોગ્ય વિષયને દેખે છે. એના જે વિષયો છે એને એ દેખે છે. પેલામાં જ્ઞાન કરવાનું હતું, અહીંયા આ દેખવાનું છે. અહીંયા આ દેખવું છે. હવે ત્યાં એમ હતું કે શ્રુત જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી હતું, તો અહીંયા આ અચક્ષુ દર્શનની અંદર અચક્ષુ દર્શનાવરણીય કર્મના ક્ષયોપશમથી એમ લીધું. અહીંયા પણ કર્મનો ઉપશમ ક્ષયોપશમ કે ક્ષય લીધો છે. તો શું કહ્યું અહીંયા કે જેમ શ્રુત જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ શ્રુત દ્વારા દ્રવ્ય શ્રુતે કહેલા મૂર્ત અમૂર્ત સમસ્ત વસ્તુ સમૂહને પરોક્ષ રીતે જાણે છે તેમ અચક્ષુ દર્શનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ સ્પર્શન રસન ઘ્રાણ અને શ્રોત્ર દ્વારા તેને યોગ્ય વિષયોને દેખે છે. હવે ત્રીજી વાત, અવધિ જ્ઞાનની સાથે હવે વાત કરે છે. અવધિ દર્શનની, ત્યાં અવધિ જ્ઞાન લીધું હતું તો અહીંયા અવધિ દર્શનની વાત કરવી છે. તો કહે છે કે જેમ અવધિ જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ અવધિ જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ અવધિ જ્ઞાન દ્વારા જાણે છે. શું જાણે છે? તો કે શુદ્ધ પુદ્ગલ પર્યંત એટલે કે પરમાણુ સુધીના મૂર્ત દ્રવ્યને જાણે છે. અવધિ જ્ઞાન દ્વારા એ શુદ્ધ પુદ્ગલ પર્યંત એટલે પરમાણુ સુધીના મૂર્ત દ્રવ્યને જાણે છે. અવધિ જ્ઞાનને સીમા છે અને એ રૂપી પદાર્થોનું જ જ્ઞાન કરે છે. રૂપી પદાર્થોનું એ જ્ઞાન કરે છે, મૂર્ત દ્રવ્યને જાણે છે. અમૂર્તને અવધિ જ્ઞાન જાણતું નથી. તો એ અવધિ જ્ઞાન છે એ જ્યારે હોય છે ત્યારે એ અવધિ જ્ઞાનાવરણીય કર્મનો ઉપશમ ક્ષયોપશમ કે ક્ષય પણ હોય છે. તો એવા અવધિ જ્ઞાન દ્વારા શુદ્ધ પુદ્ગલ પર્યંત એટલે પરમાણુ સુધીના મૂર્ત દ્રવ્યને જાણે છે. તો પરમાણુનું આ રીતે જાણવું જે છે એ કેવળ જ્ઞાન જેવું જાણવું નથી. કેવળ જ્ઞાનમાં તો પૂર્ણ પ્રત્યક્ષ જાણવું છે. અવધિ જ્ઞાન એ કંઈ
પૂર્ણ પ્રત્યક્ષ જ્ઞાન નથી, એનું પ્રત્યક્ષ પણ ખરું પણ અંશે છે. અવધિ જ્ઞાન એક દેશ પ્રત્યક્ષ છે, અથવા તો એને વિકલ્પ પ્રત્યક્ષ પણ કહેવાય. મતિમાં તો પ્રત્યક્ષ છે જ નહીં, મતિશ્રુતની વાત તો એને તો પરોક્ષ કહ્યું છે, પણ જયારે અહીંયા અવધિ અને મનોપર્યને એ પ્રત્યક્ષ કયા, પણ એ પૂર્ણ પ્રત્યક્ષ નથી. એક દેશ પ્રત્યક્ષ છે, તેને કેવળ જ્ઞાન છે એ પ્રત્યક્ષ છે, કેવળ દર્શન છે તે પણ પ્રત્યક્ષ છે, પૂર્ણ પ્રત્યક્ષ છે બંને. તો અહીંયા અવધિ જ્ઞાનાવરણીય કર્મના ઉપસમ ક્ષયોપસમ કે ક્ષય દ્વારા એ પરમાણુ સુધીના મૂર્ત દ્રવ્યને જાણે છે, તેવી રીતે દર્શનને માટે કહે છે કે અવધિ દર્શનાવરણીય કર્મના ક્ષયોપસમથી જીવ સમસ્ત મૂર્ત પદાર્થને દેખે છે. સમસ્ત મૂર્ત પદાર્થને દેખે છે, જ્ઞાનમાં જાણવું હતું અહીંયા દેખવું છે. તો સહેલાઈથી યાદ રાખવા માટે આપણે આ રીતે યાદ રાખવાનું છે કે અહીંયા મતિ જ્ઞાન લીધું છે, જે મતિ જ્ઞાનની વાત કરવામાં આવી છે, તો એની સાથે અહીંયા સામે દર્શનમાં ચક્ષુ દર્શન લીધું છે, શ્રુત જ્ઞાન લીધું છે એની સાથે અચક્ષુ દર્શન લીધું છે, અને અવધિ જ્ઞાન લીધું છે એની સાથે અવધિ દર્શન લીધું છે. એટલે યાદ રાખવામાં સહેલું પડશે. જ્ઞાનમાં શું જાણે છે તો એ રીતે અહીંયા શું દેખે, જે રીતે ત્યાં જ્ઞાનમાં જાણે છે તો એની પહેલા આનું દેખવું થાય ને, તો એ દેખવું કયા પ્રકારે હોય, તો એ સાથે સમજાવ્યું છે. અને એમાં એ જ પ્રકારની કર્મની પ્રકૃતિ હોય એનો ઉપસમ ક્ષયોપસમ કે ક્ષય પણ હોય છે, તો બંનેની વાત અહીંયા સાથે લઈને સમજાવ્યું છે. તો હવે આ પ્રમાણે ઉપયોગનું વ્યાખ્યાન કર્યા પછીથી, આ દર્શન ઉપયોગ જ્ઞાન ઉપયોગની વાત થઈને એટલે એમ કે છે કે ઉપયોગનું વ્યાખ્યાન કર્યા પછી અહીં પર્યાયનું સ્વરૂપ કહેવામાં આવે છે. હવે પર્યાયનું સ્વરૂપ છે એનો વિસ્તાર અત્યારે આપણે નથી લેતા, એ બીજો ભાગ છે, એ પછીથી આપણે લઈશું. પહેલા અત્યારે આપણે જે વાત વિભાવ દર્શનની કરી એ વાતને ગુરુદેવ પાસેથી સમજીએ, એ પૂરું થયા પછીથી આ પર્યાયની વાત આપણે લઈશું. તો ગુરુદેવે જે વિસ્તાર કર્યો છે એને આપણે લઈએ છીએ. પ્રવચન રત્ન ચિંતામણી ભાગ પહેલો પારા નંબર 219 ગાથા 14 ટીકા ઉપરનું પ્રવચન. આ અશુદ્ધ દર્શનની તથા શુદ્ધ અને અશુદ્ધ પર્યાયની સૂચના છે. શું કહે છે આ ટીકામાં? પહેલી શરૂઆત અહીંથી કરીને કે આ અશુદ્ધ દર્શનની તથા શુદ્ધ અને અશુદ્ધ પર્યાયની સૂચના છે, તો એનો વિસ્તાર કરતા ગુરુદેવ કહે છે કે શું કહે છે કે આત્મામાં ચક્ષુ અચક્ષુ દર્શન આદિની જે પર્યાય થાય છે તે અશુદ્ધ છે. આત્મામાં ચક્ષુ દર્શન અચક્ષુ દર્શન એ બધી જે પર્યાય થાય છે તે પર્યાય અશુદ્ધ છે. ભગવાન આત્મા અને તેની દ્રષ્ટા શક્તિ એટલે દર્શન શક્તિ, ભગવાન આત્મા અને તેની દ્રષ્ટા શક્તિ ત્રિકાળ પૂર્ણ શુદ્ધ છે. એટલે શક્તિ અપેક્ષાથી વાત છે કે તો ત્રિકાળ અંદરમાં પડેલું છે, દર્શન શક્તિ અથવા દર્શી શક્તિ અથવા દ્રષ્ટા શક્તિ, સમયસારમાં આપણે દર્શી શક્તિ કહ્યું હતું, તો એ દર્શી શક્તિ કહો, દ્રષ્ટા શક્તિ કહો કે દર્શન શક્તિ કહો, એ તો ત્રિકાળ ભગવાન આત્મામાં પડી છે અને એ તો પૂર્ણ શુદ્ધ છે. ભગવાન આત્મા અને તેની દ્રષ્ટા શક્તિ ત્રિકાળ પૂર્ણ શુદ્ધ છે. જ્યારે તેમાં ચક્ષુ દર્શન આદિ જે પર્યાય થાય છે તે અશુદ્ધ છે. દર્શન શક્તિ દર્શી શક્તિ તો અંદરમાં પડી છે, પણ એનું પરિણમન થતા જે પર્યાય થાય છે એની અહીંયા વાત કરતા કહે છે કે એને અનુસરીને થનારી જે પર્યાય જે છે તે જે પૂર્ણ શુદ્ધ દર્શનની પર્યાય છે એની વાત નહીં. પૂર્ણ શુદ્ધ દર્શનની પર્યાય છે એ તો કેવળ દર્શન છે, એ તો કેવળ દર્શન થયું, એની વાત નથી. અહીંયા તો અશુદ્ધની વાત કરી છે, એટલે
કે તેમાં ચક્ષુ દર્શન આદિ જે પર્યાય થાય છે તે અશુદ્ધ છે. એ અશુદ્ધ પર્યાય, દર્શનની અશુદ્ધ પર્યાય. પૂર્ણ શુદ્ધ પર્યાય શું છે? તો કેવળ દર્શન છે, એની વાત નથી કરવી. અહીંયા તો અશુદ્ધની વાત કરવી છે. અશુદ્ધ દર્શનની વાત ચાલે છે ને, વિભાવ દર્શનની વાત ચાલે છે ને. અહીંયા આપણે જો શુદ્ધ દર્શન, કેવળ દર્શનની વાત તો આપણે કરી. દર્શન સ્વભાવમાં આપણે જ્યારે શરૂઆત કરી 13મી ગાથામાં ત્યારે એ વાત તો આપણે લઈ લીધી કે સ્વભાવ દર્શન ઉપયોગ અને વિભાવ દર્શન ઉપયોગ. ત્યાં સ્વભાવ દર્શન ઉપયોગની અંદર આપણે એ વાત તો કરી, કેવળ દર્શનની વાત તો કરી. પણ હવે અહીંયા તો પછી વિભાવ દર્શનની વાત ચાલે છે. એટલે વિભાવ દર્શનની અંદર જે છે દર્શનની પર્યાય છે તે અશુદ્ધ પર્યાય છે. અને એ અશુદ્ધ પર્યાયની અહીંયા વાત કરતા ગુરુદેવ કહે છે કે આ ચક્ષુ દર્શન આદિ જે પર્યાય થાય છે તે અશુદ્ધ છે. અને આત્માને એટલો જ માનવો તે અજ્ઞાન છે. આ ચક્ષુ દર્શન આદિ જે, ચક્ષુ દર્શન, અચક્ષુ દર્શન, અવધિ દર્શન, એ બધું એમાં આવી જાય, ત્રણે ત્રણ અને આપણે લઈ લઈએ. તો એવું એ દર્શન કે જે વિભાવ દર્શન છે અને એ પર્યાય રૂપ છે, તો એટલો આત્માને માનવો એ અજ્ઞાન છે. શું કહે છે? કે જે અંદરમાં પડ્યું છે એ તો પૂર્ણ છે. પહેલા તો એ વાત કરી દીધી, એ તો પૂર્ણ ત્રિકાળ એવું શુદ્ધ દર્શન અંદરમાં શક્તિ અપેક્ષાએ દ્રષ્ટા શક્તિ રૂપે, અથવા તો એમ કે દસી શક્તિ રૂપે એ અંદરમાં ત્રિકાળ શુદ્ધ પૂર્ણ પડ્યું જ છે. અને એને માટે આપણે એ વાત પણ સાથે સમજ્યા સ્વભાવ દર્શનની અંદર કે જે કાર્ય સ્વભાવ છે એની અંદર એવું પૂર્ણ કેવળ દર્શન પ્રગટ થાય છે. કાર્ય સ્વભાવ કહેતા એવું, કાર્ય સ્વભાવ દર્શન એમ કહેતા એ વાત આવી ગઈ. એટલે કેવળ દર્શનની વાત તો આવી ગઈ, એ તો 13મી ગાથામાં કરી. પણ 14મી ગાથામાં તો અહીંયા વિભાવ દર્શનની વાત ચાલે છે. એટલે વિભાવ દર્શનની જે વાત કરીએ તો એમાં જે પર્યાય છે તો અશુદ્ધ પર્યાય છે. શેની? દર્શનની અશુદ્ધ પર્યાય. અને અશુદ્ધ દર્શનની અશુદ્ધ પર્યાય ત્રણ પ્રકારે કહેવામાં આવી. કયા ત્રણ પ્રકાર? કયા? ચક્ષુ દર્શન, અચક્ષુ દર્શન અને અવધિ દર્શન. તો અહીંયા એમ કહે છે કે આવા ચક્ષુ દર્શન, અચક્ષુ દર્શન અને અવધિ દર્શન એ પર્યાય છે, એ અશુદ્ધ છે. અને એમ આત્માને એટલો માનવો તે અજ્ઞાન છે. અર્થાંત એવી બુદ્ધિ અને માન્યતા છે તે છોડવા લાયક છે. એ માન્યતા એ છે. ધીરે ધીરે સમજવાનું છે. એટલે ગુરુદેવ અહીંયા પૂછે છે કે સમજાણું કાંઈ? ભગવાન આત્માને કેમ ના સમજાય? જ્ઞાન સ્વભાવી છે તો સમજાય જ ને, પોતાની વાત છે. કોઈએ પ્રશ્ન કર્યો કે આત્માને એટલો જ માનવો એટલે શું? ગુરુદેવે એમ કહ્યું ને કે જયારે આત્માને એટલો જ માનવો તે અજ્ઞાન છે. આ જે ચક્ષુ દર્શન, અચક્ષુ દર્શન, અવધિ દર્શન આદિ જે પર્યાય થાય છે એ અશુદ્ધ છે. અને એટલો પર્યાય જેવડો માનવો તે અજ્ઞાન છે એમ જયારે કહ્યું તો કોઈએ સામો પ્રશ્ન કર્યો કે આત્માને એટલો જ માનવો એટલે શું? જરા વધારે સ્પષ્ટતા કરો, કહેવાનો આશય એવો છે. ગુરુદેવ કહે છે કે આત્માને એટલો જ માનવો એટલે કે અંશ જેટલો, અંશ જેટલો, એક સમયની પર્યાયના અંશ જેટલો જ માનવો તે અજ્ઞાન છે. પર્યાય છે તો એક સમયની છે. ભગવાન આત્માને આપણે પર્યાય જેવડો માનીએ છીએ એ મોટામાં મોટી ભૂલ છે. ક્યારેય વિચાર નથી કર્યો. દરેક જીવને આપણે કઈ દ્રષ્ટિથી જોઈએ છીએ? પર્યાય દ્રષ્ટિથી જોઈએ છીએ. એક ઇન્દ્રિય જીવને, બે ઇન્દ્રિય જીવને, ત્રણ ઇન્દ્રિય જીવને, પાંચ ઇન્દ્રિય જીવને, આ બધું શું છે? એ જીવ છે કે એની પર્યાય છે? એ ઇન્દ્રિય પણ કહેવું જીવને, જીવને એક ઇન્દ્રિય વાળો કે પાંચ ઇન્દ્રિય વાળો કહેવો, એ તો એની પર્યાય સામી દ્રષ્ટિ કરતા આપણને, એનું પર્યાયનું લક્ષ કરતા આપણે એમ કહીએ છીએ. પણ જીવ તો જીવ જ છે. તો વર્તમાન પર્યાયમાં એને પાંચ ઇન્દ્રિય છે કે ત્રણ ઇન્દ્રિય છે, જેટલી ઇન્દ્રિય છે તેટલી છે, એ તો વર્તમાન પર્યાયમાં એની એવી અવસ્થા છે. અને એવી અવસ્થાને અનુરૂપ એને શરીર એવું મળ્યું છે. અવસ્થા એની પચેન્દ્રિયપણે જીવની અવસ્થા છે. શરીરની પાંચ ઇન્દ્રિયની વાત નથી. જો થોડી સૂક્ષ્મ વાત પણ કરી લઈએ અહીંયા. પચેન્દ્રિય જીવ કેવો એટલે શું?
લોકો એમ કે પાંચ ઇન્દ્રિય હોય એટલે પંચેન્દ્રિય. અરે પ્રભુ, ઇન્દ્રિય જીવને છે કે શરીરને છે? ઇન્દ્રિય કોને હોય, જીવને હોય કે શરીરને હોય? શરીરને હોય. તો શરીરની ઇન્દ્રિયની વાત નથી. એ જીવની એવી યોગ્યતા છે કે પાંચ ઇન્દ્રિય રૂપ યોગ્યતા, એટલે કે એ જ્ઞાનની એની એવી યોગ્યતા, એવો ઉઘાડ છે. જ્ઞાનની એવી યોગ્યતા છે, પચેન્દ્રિય કહીએ કે બે ઇન્દ્રિય કે ત્રણ ઇન્દ્રિય કહીએ, તો એમાં એની જ્ઞાનના ઉઘાડની એટલી ઇન્દ્રિયો દ્વારા જ્ઞાનનો ઉઘાડ કરી શકે એવી એની યોગ્યતા. થોડીક સૂક્ષ્મ વાત છે, સમજવા જેવી વાત છે. જયારે બે ઇન્દ્રિય કહીએ છીએ તો લોકો એમ કે છે કે હા, એને બે ઇન્દ્રિય છે એવો જીવ. પણ એ જીવને બે ઇન્દ્રિય નથી, ઇન્દ્રિય જે છે એ તો શરીરને છે. એ વખતે ત્યાં રહેલો એ બે ઇન્દ્રિયવાળા શરીરમાં રહેલો જીવ, એની જ્ઞાનના ઉઘાડની યોગ્યતા, જ્ઞાન દર્શનના ઉઘાડની યોગ્યતા કેટલી છે એ દર્શાવવું છે ત્યાં, કે બે ઇન્દ્રિય જેટલો જ જ્ઞાનની ઉઘાડની એની યોગ્યતા છે. એ સમયની એ યોગ્યતા છે, એ તો અવસ્થા છે, પણ એ સમયે પણ એ જ આત્માની સત્ય અપેક્ષાએ યોગ્યતા શું છે? તો સત્ય અપેક્ષાએ તો એ સર્વજ્ઞપણું છે. એનામાં સત્ય અપેક્ષાએ તો પૂર્ણ યોગ્યતા છે, જ્ઞાનની દર્શનની બધી જ યોગ્યતાઓ પૂર્ણપણે અંદરમાં શક્તિ રૂપે તો પડી જ છે. પણ એને ઉઘાડ કેટલો છે? એને જ્ઞાનનો ઉઘાડ અતિ અલ્પ છે, ને અતિ અલ્પ ઉઘાડ છે. તો એ કેટલો છે? તો કે બે ઇન્દ્રિય દ્વારા એ જ્ઞાન કરી શકે. હવે વાસ્તવમાં કઈ ઇન્દ્રિય દ્વારા એ જ્ઞાન કરતો નથી. જ્ઞાન જીવ કોને અનુસરીને કરે છે? પોતાના જ્ઞાન ગુણને અનુસરીને જ્ઞાન કરે છે. પણ એની યોગ્યતા એવી છે એટલે એને જ્ઞાનનો એટલો ઉઘાડ છે. અને ઉઘાડ ક્યાં છે? ઉઘાડ તો પર્યાયમાં છે. ઉઘાડ ક્યાં છે? પર્યાયમાં છે. અંદરમાં તો પૂર્ણ પડ્યું છે. અંદરમાં જે પડ્યું છે એ તો પૂર્ણ પડ્યું છે, પણ એને ઉઘાડ એટલો જ છે. હવે ઉઘાડ એટલો છે એવી જયારે એની યોગ્યતા છે, તો પછી સામે શરીર પણ એવું જ હોય ને? બીજું કેવું શરીર હોય? શરીર એવું જ હોય, શરીર પણ એવું જ હોય. એ બે ઇન્દ્રિય પણ એવી રીતે છે. એ તો જીવની જ્ઞાનના ઉઘાડની દશાઓ છે પ્રભુ, જ્ઞાનના ઉઘાડની એની દશા છે. એ તો પર્યાય છે. આપણે શું જોઈએ છીએ? પર્યાય. ત્યારે જીવ દ્રવ્ય તરફ તો વિચાર કર્યો જ નહીં, જીવ દ્રવ્ય તરફ તો દ્રષ્ટિ કરતા જ નથી. એટલે આપણે પર્યાય જ જોઈએ છીએ. એટલે આપણે એને એવો માની લીધો. ગુરુદેવ એની ના પાડે છે કે ભાઈ એમ નથી, તું જીવ માત્ર ને જીવ તરીકે જો, એ તો એના ઉઘાડ અત્યારે પર્યાયમાં એવો છે. અને એ પર્યાયમાં ઉઘાડ જે કેટલો સમય રહેવાનો છે, એ દશા કેટલો સમય રહેવાની છે? જીવની દશા, શરીરની નહીં. શરીર જીવની દશા કેટલો સમય રહેવાની છે? થોડો સમય રહેવાની છે, કઈ લાંબો સમય તો રહેવાની છે. એ બધું ક્ષણિક છે. એ પર્યાયમાંથી બીજી પર્યાયમાં જશે તો એનો ઉઘાડ વધારે થશે. તો એને અનુરૂપ એને શરીર પણ પ્રાપ્ત થશે, એને અનુરૂપ શરીર પણ હશે. અને શરીર જે છે તો એ કઈ શરીર પૂર્ણ ઉઘાડ જયારે થઈ જાય છે તો પછી શરીરની જરૂર જ રહેતી નથી. તો એને અનુરૂપ શરીર કોઈ હોતું નથી. એટલે શરીર જે છે એને અનુરૂપ કહ્યું ત્યાં એ વ્યવહારના એનું કસન છે. કઈ જ્ઞાન કરવા માટે શરીરમાં ઇન્દ્રિયોની જરૂર છે એમ અર્થ નથી થતો. તો પંચેન્દ્રિય સંજ્ઞી છે એને એવું શરીર મળ્યું છે કે ખૂબ એને ઉઘાડ છે. તો પછી પૂર્ણ ઉઘાડ થાય ત્યારે કેવું શરીર જોઈએ? અરે ભાઈ, શરીરની જરૂર જ નથી. એ તો માત્ર એવો વ્યવહાર સમજાયો છે કે એને આવો ઉઘાડ છે ત્યારે આવું શરીર મળ્યું છે. જ્ઞાનના ઉઘાડ એના એને પોતાને કારણે છે, અને એમાં નિમિત્ત તરીકે જે કર્મના ઉદયો છે તો એ પ્રમાણે શરીરની અવસ્થાઓ વગેરે એને સંયોગે પ્રાપ્ત થયું છે. એ બધું સંયોગી છે. આ શરીર છે એ સંયોગી છે, દશા પોતાની છે, પણ શરીર છે તે સંયોગી છે. થોડી થોડી સૂક્ષ્મ વાતો પ્રભુ સમજવી, એના ઉપર વિચાર કરવો. આપણે આપણું સ્વરૂપ સમજી રહ્યા છીએ પ્રભુ, કે મારી પણ આવી જ્ઞાનની એવી હીણી દશા અનંત વાર થઈ છે. હવે વિચાર કરવાનો છે. અહીંયા શાંતિથી ઉતાવળ નથી. આપણે કઈ નિયમસાર પૂરું કરવું છે આટલા દિવસમાં એવું કંઈ નથી. આપણે નિયમસારને ચલાવવું છે, આપણે નિયમસાર રૂપ થવું છે. નિયમસાર છે તો મોક્ષનો માર્ગ છે પ્રભુ. એમાં તો આપણે વર્તવાનું છે, એટલે ચિંતા ના કરશો. વાતને સમજવાની છે.
કે મારી આવી જ્ઞાનની હીણી દશા અનંતવાર થઈ છે, એ મારી દશા વખતે મને પણ એવા શરીરો હતા, પણ એ એક પણ શરીર મારા ન હતા, મેં મારા માન્યા હતા. કેમ કે જ્ઞાનનો ઉઘાડ જ એવો હતો. પણ જ્યારે જ્ઞાનનો ઘણો ઉઘાડ હતો એવી પણ દશા મારી થઈ, મનુષ્યની દશા અને દેવની દશાઓ પણ મારી થઈ. તે વખતે જ્ઞાનનો ઉઘાડ તો ઘણો હતો, એટલે કે ક્ષયોક્ષમ તો ઘણો હતો, જ્ઞાનને અનુસરીને જ્ઞાનની પર્યાય જે થાય એનો ઉઘાડ તો, ઉઘાડની વાત કરીએ એટલે પર્યાયની વાત જ સમજવાની, તો ઘણો હતો. પણ એ વખતે પણ મેં પ્રમાદ સેવ્યો, એ વખતે પણ મેં પ્રમાદ સેવ્યો. અને પ્રમાદ સેવ્યો એટલે શું થયું? ભવના ભ્રમણ થયા. એટલે આ તો જ્ઞાનના ઉઘાડની આવી ઉત્કૃષ્ટ દશા આપણને જયારે પ્રાપ્ત થઈ છે તો એ વખતે આપણે આ બધું સમજીએ છીએ, અને સમજીએ છીએ તો પછી એમાંથી માર્ગ પણ મળે છે. હવે એ સમયને વેડફી ન નાખવો જોઈએ. એટલે પર્યાય દ્રષ્ટિ છીએ એમાંથી હવે દ્રવ્ય દ્રષ્ટિ થવાનું છે. વસ્તુના સ્વરૂપને પર્યાય દ્વારા ઓળખવાની આપણી જૂની ટેવ છે. કેટલી જૂની? અનંતકાળ જૂની ટેવ પડી ગઈ છે. પર પદાર્થો જે છે એ બધાને, જે જીવ નથી એને, ભૂતગળને પણ આપણે એની પર્યાય દ્વારા જ જાણીએ છીએ. એને ભૂતગળ તરીકે જાણતા નથી, એની પર્યાય રૂપ જાણીએ છીએ. એટલે પર્યાય જેવડું જ જાણીએ છીએ. અંદરમાં જે દ્રવ્ય પડ્યું છે એને આપણે ઓળખતા જ નથી. પર્યાય તો સપાટી છે. મોટું સરોવર છે તો એની સપાટીને જોઈએ છીએ આપણે. અંદરમાં પડેલા દળને આપણે જોતા નથી, એના તરફ લક્ષ્ય કરતા જ નથી, એને જાણતા જ નથી. એટલે પર્યાયની દ્રષ્ટિ તો અનાદિની પડી જ છે જીવને. હવે એ પર્યાય દ્રષ્ટિ છોડાવવા માટે થઈ અને મહાપુરુષો આપણને સમજાવે છે કે મૂળ દ્રવ્યને તું જો, જે બદલાય છે, જે ક્ષણિક છે, જે પર્યાય રૂપ છે, એનું લક્ષ્ય કરીને તો તું ભવના ભ્રમણ કરી રહ્યો છે, તું દુઃખી થઈ રહ્યો છે. મૂળ દ્રવ્યને જો, ત્રિકાળ દ્રવ્ય તો શુદ્ધ અંદર પડ્યું જ છે, અને એ ત્રિકાળ શુદ્ધ દ્રવ્ય રૂપે તું છો એવો તું વિશ્વાસ લાવ, અને પછી પુરુષાર્થ શરૂ કર. એટલે પર્યાય જેવડો માનવો તે અજ્ઞાન છે. સમજાયું? શું કહ્યું ગુરુદેવે? કે આત્માને એટલો જ માનવો એટલે કે અંશ જેટલો, એટલે કે એક સમયની પર્યાયના અંશ જેટલો જ માનવો તે અજ્ઞાન છે. હવે આગળ કહે છે 220 પાના ઉપર કે શરીર, મન, વાણી, ઇન્દ્રિય ઇત્યાદિ પર પદાર્થ. પોતાના શરીરની વાત છે, બીજાના શરીરની વાત નથી. પોતે પોતાનું જેને માની રહ્યો છે ને એ શરીર, આ શરીર. શરીર, મન, વાણી, ઇન્દ્રિય ઇત્યાદિ પર પદાર્થ તો પોતાના નથી. તેમજ રાગ, દ્વેષ અને પુણ્ય પાપના જે વિકલ્પ થાય છે તે પણ વિકાર હોવાથી પોતાના સ્વરૂપભૂત નથી, પોતાના સ્વભાવભૂત નથી, પોતાના સ્વરૂપભૂત નથી, પોતાના સ્વરૂપ સાથે એને કાંઈ નેળ નથી, પોતાનામાં રહેલા કોઈ ગુણને કારણે નથી, એ જુદી જાતના જ છે. ભગવાન આત્માના સ્વભાવથી આ રાગ અને દ્વેષ અને પુણ્ય અને પાપના જે વિકલ્પ જે છે એ બધા સાવ જુદા જ છે, જુદી જાતના છે, એ સ્વરૂપભૂત નથી. સ્વરૂપ તો આનંદ સ્વરૂપ છે, અને આ જે પુણ્ય પાપના જે વિકલ્પ અને રાગ દ્વેષના ભાવ છે એ તો દુઃખ સ્વરૂપ છે. આત્મા ત્રિકાળ આનંદ સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે. આ વાતને તો દ્રઢ કરવાની. આત્મામાં ક્યાંય દુઃખ છે જ નહીં, આત્મામાં દુઃખ હોઈ શકે જ નહીં. આત્મામાં તો જ્ઞાન અને આનંદ જ છે, આત્મામાં તો સુખ અને શાંતિ છે, આત્મામાં તો નિર્મળતા અને સ્વચ્છતા જ છે. પણ આ જે બધા ભાવ કયા, રાગ, દ્વેષ અને પુણ્યના પાપના વિકલ્પ, એ બધા વિકાર છે અને એ સ્વરૂપભૂત નથી. તથા એક સમયનો જે આ અશુદ્ધ ઉપયોગ છે તે પણ પોતાનું ત્રિકાળી કાયમી સ્વરૂપ નથી. એક સમયનો જે આ અશુદ્ધ ઉપયોગ છે તે પણ પોતાનું ત્રિકાળી કાયમ સ્વરૂપ નથી. અત્યારે અશુદ્ધ ઉપયોગની વાત ચાલે છે ને, એટલે એની વાત કરીએ છીએ. જો શુદ્ધ ઉપયોગની વખતે પણ વાત એ સમજાવી દીધી છે કે એનો શુદ્ધ ઉપયોગ છે, પૂર્ણ શુદ્ધ ઉપયોગ થયો છે, એટલે કેવળ જ્ઞાન, કેવળ દર્શનના પરિણામ થયા છે. તો એવડો પણ એ ભગવાન આત્મા નથી, એ પણ એક સમયની પર્યાય છે, પણ એવડો પણ ભગવાન આત્મા નથી, એ વાત ત્યાં સમજાવી છે. અહીંયા અશુદ્ધ ઉપયોગની વાત એટલા માટે લીધી કે અહીંયા આ વિભાવ દર્શનની વાત છે ને, એટલા માટે અશુદ્ધ ઉપયોગની વાત લીધી. પણ ત્યાં સાથે સમજી લેવાનું
કે એક સમયનો એનો શુદ્ધ ઉપયોગ જેવા પરિણામ જે થયા છે એવડો કઈ આત્મા નથી, એ તો પર્યાય છે. કેવળ જ્ઞાન અને કેવળ દર્શન એવડો આત્મા નથી, એ પર્યાય છે. આત્મા તો ત્રિકાળ શુદ્ધ જ છે કે જેમાંથી એવી અનંત કેવળ દર્શન કેવળ જ્ઞાનની પર્યાય થયા જ કરે એવો ભગવાન આત્મા છે. તો અહીંયા વિભાવની વાત ચાલે છે એટલે અશુદ્ધ ઉપયોગની વાત લીધી છે, એટલે કહે છે કે અશુદ્ધ ઉપયોગની વાત ચાલે છે ને અહીંયા એટલે એની વાત કરી છે. તો કહે છે કે એ આ અશુદ્ધ ઉપયોગ એ પણ પોતાનું ત્રિકાળી કાયમી સ્વરૂપ નથી, એ પણ એક સમયની અવસ્થા છે, દશા છે, અને તેથી તે પણ પોતાની કાયમી અવસ્થા નથી, પોતાનું કાયમી સ્વરૂપ નથી. અર્થાત તે પોતાથી આખી ચીજ જુદી છે, એ ચીજ પોતાની નથી. કોઈને એમ થાય કે પોતાની આખી ચીજ શું, તો પછી પોતાની ચીજ શું, આખી ચીજ શું એમ? તો કે છે અંદર પૂર્ણ જ્ઞાન એટલે જ્ઞાતૃશક્તિ, પૂર્ણ જ્ઞાન એટલે જ્ઞાતૃશક્તિ, પૂર્ણ દર્શન એટલે દ્રષ્ટાશક્તિ, અને પૂર્ણ આનંદથી ભરપૂર ભરેલી ત્રિકાળી વસ્તુ ભગવાન આત્મા છે તે આખી ચીજ છે. એવા અનંત ગુણનો સમૂહ એવો ભગવાન આત્મા છે તે આખી ચીજ છે, અને તે જ પોતાની નિશ્ચય ચીજ છે. આ પૂર્ણ આખી પોતાની ચિત્ત ચમત્કાર ચીજ છે, બસ તે એક જ ઉપાદેય છે, તે એક જ આદરણીય છે, તે એક જ આશ્રય કરવા લાયક છે. જ્યારે એક સમયની પર્યાય અંશ માત્ર હોવાથી ખરેખર પોતાનું મૂળ આખું સ્વરૂપ નથી, અને તેથી તે ઉપાદેય નથી, એ છોડવા લાયક છે. આ પર્યાય છે એ લક્ષ કરવા જેવી નથી, પર્યાય છે તે આદરણીય નથી, તે ઉપાદેય નથી, તે હેય છે. શુભ ભાવ થયો એવી જે પર્યાય થઈ છે તો પણ તે હેય છે. ગુરુદેવ કહે છે કે આવી સૂક્ષ્મ વાત છે પ્રભુ, ક્યાં સુધી એને પહોંચવું છે, એટલે કે એને ક્યાં સુધી ભેદ જ્ઞાન કરવાનું છે, ક્યાં એક સમયની પર્યાયથી પણ પોતે જુદો ભગવાન આત્મા છે ત્યાં સુધી એને ભેદ જ્ઞાન કરવાનું છે. આ બહારના શરીર, પૈસા, ભાગ, બંગલા, ઇજ્જત, આબરૂ એ બધા મારા છે એમ માને છે ને, પણ એ મારા છે એમ માનવું એ મહામિથ્યાત્વનું પાપ છે. પર પદાર્થને પોતાના માનવા એ મિથ્યાત્વ છે, મિથ્યાત્વ છે તે પાપ છે. અને પરના લક્ષ્ય થતા પોતાને રાગ, દ્વેષ અને પુણ્ય પાપના જે ભાવ છે એને પણ પોતાના માનવા એ મારા છે એમ માનવું, અથવા તો એથી મને લાભ થાય છે એ ભલા છે એમ માનવું, એ ઘોર મિથ્યાત્વનું પાપ છે. અહીંયા વિશેષ એમ કહેવું છે કે અશુદ્ધ દર્શન ઉપયોગની જે પર્યાય થાય છે તેટલો હું છું એમ માનવું તે પણ મહામિથ્યાત્વનું પાપ છે. આ તો ભાઈ વ્યવહાર નયનો વિષય છે, અને એ બધી પર્યાયો અંદર નિત્ય ધ્રુવ ચિદાનંદ સ્વરૂપ ભગવાન આત્માનો આશ્રય લેતા ધર્મીને હેય થઈ જાય છે. એ જ્ઞાનની આવી વાત છે. ભગવાન આત્માનો આશ્રય લેતા એ બધી પર્યાયો પછી ઉપાદેય રહેતી જ નથી, એ હે થઈ જાય છે. ધર્મીને તો એ હે છે. આગળ કહે છે કે આ અશુદ્ધ દર્શનની તથા શુદ્ધ અને અશુદ્ધ પર્યાયની સૂચના છે. હજી તો જો પહેલું જ વાક્ય ચાલે છે, અહીંયા ટીકાની શરૂઆતનું પહેલું જ વાક્ય એની જ વાત કરી રહ્યા છીએ, આપણે એનો વિસ્તાર કરી રહ્યા છીએ. એમાં કેટલું બધું તત્વજ્ઞાન આવ્યું ને કેટલી બધી પ્રયોજનભૂત વાત આવી. શું કહે છે કે આ અશુદ્ધ દર્શનની તથા શુદ્ધ ને અશુદ્ધ પર્યાયની સૂચના છે. શુદ્ધ પર્યાયના પછી આગળ ગાથા 15માં બે ભેદ કહેશે. આપણે પણ એની વાતને બાકી રાખી છે, બરાબર છે. અહીંયા તો શુદ્ધ પર્યાયમાં આ ગુરુ લઘુ ગુરુની પર્યાય લીધી છે, જ્યારે અશુદ્ધ પર્યાયમાં નર નારક આદિની વ્યંજન પર્યાય લીધી છે. હવે જે વાત આપણે પર્યાયની વાતને આપણે લીધી નથી એની અંદર પછી આ વાત આવે છે, એ વાત આવે છે.
તો ત્યાં આપણે જે પર્યાયની વાત છે ને એટલી અત્યારે વાંચી લઈએ છીએ. દર્શનની વાત આપણે સમજ્યા એટલે હવે આ પર્યાયની વાત જે આપણે નથી લીધી એ વાંચી લઈએ છીએ અત્યારે, અને એની અહીંયા સામાન્ય સમજ લઈશું, અને ફરી પાછી 15મી ગાથામાં એ બધી વધારે વિસ્તારથી વાત આવશે. તો આપણે ટીકાનો જે બીજો ભાગ એ હવે અત્યારે લઈએ છીએ. પર્યાયની વાત હતી એ હવે પર્યાયની વાત કરે છે. તો અહીંયા નિયમસારમાં કહે છે કે ઉપર પ્રમાણે ઉપયોગનું વર્ણન કર્યા પછી અહીં પર્યાયનું સ્વરૂપ કહેવામાં આવે છે. પરિસમંતાત ભેદમેતી ગચ્છતિતિ પર્યાય, અર્થાંત જે સર્વ તરફથી ભેદને પામે તે પર્યાય છે. જે સર્વ તરફથી ભેદને પામે તે પર્યાય છે. આ પર્યાયની વ્યાખ્યા કરી. તેમાં સ્વભાવ પર્યાય છ દ્રવ્યને સાધારણ છે, અર્થ પર્યાય છે. સ્વભાવ પર્યાય છ દ્રવ્યને સાધારણ છે, અર્થ પર્યાય છે. વાણી અને મનને અગોચર છે. આ જે સ્વભાવ પર્યાય જે છે એ વાણી અને મન દ્વારા જાણવામાં આવતી અતિ સૂક્ષ્મ છે. તો પછી કેવી રીતે ખબર પડે? તો આગમ દ્વારા ખબર પડે. જિનેશ્વર ભગવાનને એ પ્રત્યક્ષ જાણવામાં આવે છે, અને જિનેશ્વર ભગવાનની વાણીમાંથી જે વાત આવી છે એને આપણે આગમ કહીએ છીએ. એટલે આગમ પ્રમાણથી આપણે એનો સ્વીકાર કરીએ છીએ. સ્વભાવ પર્યાય છ દ્રવ્યને સાધારણ છે, અર્થ પર્યાય છે. અર્થ પર્યાય અને વ્યંજન પર્યાય એ આપણે જાણીએ છીએ. પ્રદેશ સત્વ ગુણની પર્યાય છે તેને વ્યંજન પર્યાય કહીએ છીએ, બરાબર. અને એ સિવાયના બધા ગુણની પર્યાય છે એને આપણે અર્થ પર્યાય કહીએ છીએ. તો એવી અર્થ પર્યાય છે એ છ દ્રવ્યને સાધારણ છે, અને વાણી અને મન દ્વારા એ અગોચર છે, અતિ સૂક્ષ્મ છે, પણ આગમ પ્રમાણથી સ્વીકારવા યોગ્ય છે. એટલે કે જિનેશ્વર ભગવાનની વાણીમાં એ વાત આવી છે એટલે આપણે સ્વીકારવા યોગ્ય છે. આ કર્ણાનુયોગનો વિષય છે. કર્ણાનુયોગની વાત જે છે ને એ વાત આપણને પ્રત્યક્ષ આપણને ખ્યાલમાં ના આવે, એટલે આપણે એ આગમ દ્વારા આગમ પ્રમાણથી જેને સ્વીકારવી પડે. તર્ક દ્વારા સમજી શકાય. કર્ણાનું યોગનો વિષય તર્ક દ્વારા સમજી શકાય, ન સમજી શકાય એમ નહીં. એટલે માત્ર એને એમને યાદ રાખી લેવું એમ કહેવાનો આશય નથી, પણ એ વાણી દ્વારા મન દ્વારા એ સમજાય એવું નથી હોતું. એ જિનેશ્વર ભગવાનને, તીર્થંકર ભગવાનને, સર્વજ્ઞ પરમાત્માને સાક્ષાત પોતાના જ્ઞાનમાં આવ્યું છે એવી એ વાત હોય છે. એટલે કર્ણાનુયોગની વાત ઘણી એવી વાત હોય છે. એક પરમાણુને આપણે આમ વિચાર કરવા જઈએ તો આપણે પ્રત્યક્ષ જાણતા નથી, જાણી શકીએ નહીં, પ્રત્યક્ષ નથી જાણી શકતા. એક સમયને પણ પ્રત્યક્ષ આપણે નથી જાણી શકતા, પણ છતાંય તર્ક દ્વારા એને આપણે જાણી શકીએ, સમજી શકીએ છીએ. એટલે અહીંયા એ રીતે વાત કરી છે કે સ્વભાવ પર્યાય છ દ્રવ્યને સાધારણ છે, અર્થ પર્યાય છે, અને વાણી અને મનને અગોચર છે, અતિ સૂક્ષ્મ છે, આગમ પ્રમાણથી સ્વીકારવા યોગ્ય છે. તેમજ છ હાનિ વૃદ્ધિના ભેદો સહિત છે. આ સ્વભાવ પર્યાય જેની વાત કરે છે તો એ પર્યાયો છ હાનિ વૃદ્ધિના ભેદો સહિત છે. હવે એ ભેદો કઈ રીતે ગયા છે? તો કહે છે કે અનંત ભાગ વૃદ્ધિ થાય, અસંખ્યાત ભાગ વૃદ્ધિ થાય, સંખ્યાત ભાગ વૃદ્ધિ થાય, સંખ્યાત ગણી વૃદ્ધિ થાય એટલે સંખ્યાત ગુણ વૃદ્ધિ થાય, અસંખ્યાત ગુણ વૃદ્ધિ થાય, અનંત ગુણ વૃદ્ધિ થાય, ષટગુણ હાનિ વૃદ્ધિ આપણે જે કહીએ છીએ ને આ ષટગુણ વૃદ્ધિની વાત કરી. એ જ રીતે ષટગુણ હાનિ થાય, એ જ રીતે ષટગુણ હાનિ થાય. તો એ વાત અહીંયા લીધી છે. પણ આ એવું સૂક્ષ્મ છે કે જે કાંઈ આપણને મન દ્વારા કે વાણી દ્વારા ખ્યાલમાં આવે એવું હોતું નથી. એટલે એવી હાનિ અને વૃદ્ધિની વાત કહેવામાં આવી છે. અને બીજી પર્યાય અશુદ્ધ પર્યાયની વાત કરીએ તો એમાં કહે છે કે નર નારક આદિ વ્યંજન પર્યાય છે, જેને આપણે પ્રદેશ સત્વ ગુણની પર્યાય કહીએ છીએ. તે નર નારક આદિ વ્યંજન પર્યાય છે. નર નારક શરીરની વાત નથી. નર નારક એટલે નર એટલે મનુષ્ય, નારકી પિરિયંજ, આ બધી જે ચાર ગતિઓ જે છે ખઈ એ બધા
ની જે પર્યાયો જે છે એટલે એ પર્યાયની વાત કરી. એ પર્યાય એટલે કોની પર્યાય? એ શરીરની પર્યાય નહીં, આત્માની એવી પર્યાય. શરીર જે છે નર, શરીર લઈએ, શરીર મનુષ્યનું શરીર લઈએ તો મનુષ્યના શરીર પ્રમાણ આત્માનો આકાર હોય, એવડો હોય. જેટલું શરીર છે એટલો આકાર થયો. કોનો થયો? આત્માનો થયો. આત્મા અને પ્રદેશ છે એ પ્રદેશનો એ આકાર થયો, પ્રદેશનો એટલો વિસ્તાર થયો. આકાર કહેતા અંદર એ એટલો આકાર એમ નહીં પણ એ આખું આવી જાય. થ્રી ડાયમેન્શન ભેગા કરી લેવાના છે, કદની વાત છે. તો એ આકાર જે થયો કોનો થયો? આત્મા. આત્મા અસંખ્ય પ્રદેશી છે. હવે આત્માના અસંખ્ય પ્રદેશ છે અને એ પ્રદેશનો આકાર જુદો જુદો જે શરીરમાં રહ્યો છે, જે શરીર સાથે રહ્યો એ પ્રમાણે થાય છે. તો એ આત્માના પ્રદેશત્વ ગુણની એ પર્યાય છે, જેને વ્યંજન પર્યાય કહેવાય. શરીર પ્રમાણે જે આત્માના જે પ્રદેશો છે, આત્મા તો અખંડ એક દ્રવ્ય છે, કઈ છૂટા છૂટા પ્રદેશ છે, ભેગા થયા છે કઈ એમ નહીં, પણ એનું જે આત્માનો આખો પ્રદેશ જે છે, અસંખ્ય પ્રદેશી આત્મા છે, જે ક્ષેત્ર છે, લંબાઈ પહોળાઈ જાડાઈ બધું અંદર કદ પ્રમાણે જોઈએ, તો એ જે શરીર છે એ પ્રમાણે હોય. તો એ પ્રમાણે જે થયું એ શું થયું? તો કે એ પર્યાય વ્યંજન પર્યાય કહેવાય, કેમ કે એ પ્રદેશત્વ ગુણની પર્યાય છે. એ આત્માનો એવો પ્રદેશત્વ ગુણ છે તો એ પ્રદેશનું એવું થવું થયું, અને એ પર્યાય પણ બદલાય, એ પર્યાય પણ બદલાય છે. તો એ અશુદ્ધ પર્યાય એ વ્યંજન પર્યાય, એ અશુદ્ધ પર્યાય કહી. અને શુદ્ધ પર્યાયની વાત કરતા સ્વભાવ પર્યાય કહી રહ્યા, તો સ્વભાવ પર્યાય જે છે એને તો અર્થ પર્યાય કહી. એટલે પ્રદેશત્વ સિવાય બધા ગુણની જે સ્વભાવ પર્યાય કહી, અને એ પર્યાયમાં ષટગુણ હાનિ વૃદ્ધિ થાય છે. અગુરુ લઘુત્વ ગુણનું રૂપ છે. અગુરુ લઘુત્વ ગુણને કારણે એવી ષટગુણ હાનિ વૃદ્ધિ થાય છે ને, તો એ રૂપ છે. બરાબર છે? તો હવે એનો વિસ્તાર અહીંયા ગુરુદેવ કરે છે, એ આપણે જરા લઈએ છીએ. પ્રવચન રત્ન ચિંતામણી ભાગ પહેલો 220માં પાના ઉપર આપણે એ વાત અહીંયા આવી હતી કે આ અશુદ્ધ દર્શનની તથા શુદ્ધ અને અશુદ્ધ પર્યાયની સૂચના છે જે વાત કરી, તેમાં શુદ્ધ પર્યાયના પછી 15મી ગાથામાં બે ભેદ કહેશે. અહીંયા તો શુદ્ધ પર્યાયમાં અગુરુ લઘુ ગુણની પર્યાય લીધી છે, એનું રૂપ અહીંયા બતાવ્યું છે. જયારે અશુદ્ધ પર્યાયની અંદર નર નારક આદિ વ્યંજન પર્યાય લીધી છે. હવે ખ્યાલમાં આવ્યું તેની વાત ચાલતી હતી. આ લીટી મારે તો તમને સમજાવવી હતી કે આ વાત ચાલી રહી છે, એટલે આપણે પહેલા ત્યાંથી સમજ્યા. અગુરુ લઘુત્વ ગુણની પર્યાયની વાત ક્યાં લીધી છે? જે શુદ્ધ પર્યાય લીધી, સ્વભાવ પર્યાય લીધી છે ને, એની અંદર લીધી છે. ત્યાં ટીકામાં એમ કહ્યું ને કે સ્વભાવ પર્યાય છ દ્રવ્યને સાધારણ છે, અને એ અર્થ પર્યાય છે, અને એ વાણી અને મન દ્વારા અગોચર છે, અતિ સૂક્ષ્મ છે, પણ આગમ પ્રમાણથી સ્વીકારવા યોગ્ય છે. અને પછી એને માટે શું વાત લીધી? તો કે ષટગુણ હાનિ વૃદ્ધિ એમાં છે એ વાત લીધી, એ સ્વભાવ પર્યાય માટે લીધી. અને પછી માત્ર એક લીટીમાં એમ કહ્યું કે અશુદ્ધ પર્યાય નર નારક આદિ વ્યંજન પર્યાય છે, એમ ટીકામાં કહ્યું. તો એ વાત અહીંયા ગુરુદેવ આપણને સમજાવતા કહે છે કે અહીંયા તો શુદ્ધ પર્યાયમાં અગુરુ લઘુ ગુણની પર્યાય લીધી છે, જ્યારે અશુદ્ધ પર્યાયમાં નર નારક આદિ વ્યંજન પર્યાય લીધી છે. આ બધી પર્યાયો એ છે, અર્થાત તે માત્ર જાણવા લાયક છે પણ આદરવા લાયક નથી. બરાબર? હવે આગળ વધારે વિસ્તાર લઈશું, ફરીથી આનું પુનરાવર્તન પણ કરશું, અને બધાને આ આખો વાંચીને આવવા માટે ખાસ ભલામણ છે, ખાસ વિનંતી છે. આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખધામ બોલીએ. Thank you.